નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું હિરેન ભાડિયા, 12th સાયન્સ ફિઝિક્સ ચેપ્ટર નંબર 9 કિરણ પ્રકાશ શાસ્ત્ર અને પ્રકાશીય ઉપકરણમાં આપણે સ્વાધ્યાયના દાખલા જોઈએ છીએ. સ્વાધ્યાયના દાખલાની અંદર આપણે 9મા દાખલાની અંદર પહોંચ્યા છીએ. સ્વાધ્યાયનો આ 9મો દાખલો આપણે કંઈક એવું કહે છે કે કોઈ એક અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ એકવીસ સેન્ટીમીટર જેટલી હોય અને આ લેન્સથી 14 સેન્ટીમીટર જેટલા અંતરે કોઈ એક વસ્તુ મૂકેલ છે તો આ વસ્તુનું પ્રતિબિંબ શોધો. તથા આ જે લેન્સની સામે વસ્તુ મૂકેલ છે એ પ્રતિબિંબ વસ્તુને જો લેન્સથી દૂર લઈ જવામાં આવે, પ્રતિબિંબને લેન્સથી દૂર લઈ જવામાં આવે તો પ્રતિબિંબમાં શું ફેરફાર થશે એ આપણે જોવાનું છે. એટલે આપણે જોઈએ કે એક અંતર્ગોળ લેન્સ આપણે લીધેલ છે. આ અંતર્ગોળ લેન્સની સામે એક વસ્તુ યુ જેટલા અંતરે, યુ બરાબર -14 જેટલા સેન્ટીમીટર જેટલા અંતરે આપણે મૂક્યો છે. હવે આપણે વાત કરીએ તો એનું પ્રતિબિંબ ક્યાં રચાશે, તો આપણે બે કિરણોની વાત કરીએ. એક કિરણ છે મુખ્ય અક્ષને સમાંતર કિરણ લીધું છે, એ મુખ્ય અક્ષને સમાંતર કિરણ વિકેન્દ્રિત થઈને આગળ જશે, જેને આપણે લંબાવવાથી એક માંથી પસાર થાય. બીજું કિરણ પ્રકાશીય કેન્દ્રમાંથી પસાર કરેલ છે. આ બંને કિરણો જ્યાં ભેગા થશે ત્યાં એનું પ્રતિબિંબ રચાશે. અને એ પ્રતિબિંબ જો લેન્સથી કઈ બાજુએ છે, ડાબી બાજુએ જ છે. તો એ પ્રતિબિંબ અંતર આપણે શોધવાનું છે. કેવું છે જોવો, છે લંબા આવતા મળે છે એટલે આભાસી તત્વો અને વસ્તુ કરતા નાનું પ્રતિબિંબ મળે છે. ચાલો જોઈએ કેટલા અંતરે મળે છે. તો લેન્સનું સમીકરણ વાપરવાનું છે, 1/V - 1/U = 1/F. જોઈ છે તું પ્રતિબિંબ, તો 1/V વાળા સમીકરણને સરખા બનાવીએ તો 1/F + 1/U. પછી આપણે એને ક્રોસ ગુણાકાર કરી લખવા લઈએ તો શું થશે, U × F / U + F, જેનાથી V આપણને મળશે. ચાલો કિંમતો મૂકીએ, -14 × -21 - -14 - 21. ચાલો તો 14 × 21 - કર 294 - 35, આપણે -35 પણ એનો ભાગાકાર કરતા આપણે મળે છે 8.4 સેન્ટીમીટર. પણ કેવું છે, ઋણ છે, એનો મિનિંગ એવો છે. આકૃતિ પરથી જ આપણે કહી દીધું છે કે પ્રતિબિંબ લેન્સની ડાબી બાજુએ વસ્તુ તરફ મળશે. હવે આપણે એવું કીધું છે પ્રશ્નની અંદર કે આ જે પ્રતિબિંબ મળે છે, એના માટે હવે જો વસ્તુને લેન્સથી દૂર ખસેડવામાં આવે, લેન્સથી વસ્તુને દૂર ખસેડવામાં આવે તો શું થશે. અહીંયા વાત કરીએ જો તે વસ્તુને આમ દૂર ખસેડતા જાય એક ઉપર આવશે ત્યારે પ્રતિબિંબ અનંત અંતરે મળશે. જો વસ્તુને લેન્સથી દૂર લઈ જતા U = F થાય, એટલે કે વસ્તુ એક ઉપર આવે ત્યારે V = ઇન્ફાઇનાઇટ અંતરે મળે. આથી સ્વાધ્યાયના દાખલાની અંદર આપણે શું જોયું હતું કે પ્રતિબિંબ અંતર થતા વસ્તુને દૂર ખસેડતા પ્રતિબિંબ કેવો પ્રકાર હોય. ચાલો હવે સ્વાધ્યાયનો એના પછીનો નાનો એવો દાખલો, જો કે દાખલી કહેવાય, નાની એવી દાખલી કહી શકાય. સ્વાધ્યાયનો આદર્શમો દાખલો છે. આદર્શમો દાખલો છે એટલે લેન્સના સંયોજન પરથી છે. હવે આપણે રકમની અંદર એવું કીધું છે કે એક પેલિકોન લેન્સ કે જેની કેન્દ્ર લંબાઈ 30 સેન્ટીમીટર જેટલી છે અને બીજો એવો જ અંતર્ગોળ લેન્સ કે જેની કેન્દ્ર લંબાઈ 20 સેન્ટીમીટર છે. અહીંયા આપણે -30 સેન્ટીમીટર એટલા માટે લીધી છે કે આ અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ આપણે ઋણ લઈએ, કારણ કે એનું મુખ્ય કેન્દ્ર અપકેન્દ્રિત થતા મળે છે. કેવું થતા મળે છે, અપકેન્દ્રિત થતા મળે છે. એટલા માટે તો આ બંને લેન્સ એકબીજાના એક્ઝેક્ટ સંપર્કમાં હોય ત્યારે એની પરિણામી કેન્દ્ર લંબાઈ શોધવાની છે. અને આપણે એવું કીધું છે કે આ જે પરિણામી કેન્દ્ર લંબાઈ છે એ સંયોજન કેવા લેન્સ તરીકે વર્તશે, અભિસારી કે અપસારી, એટલે કે બહિર્ગોળ કે અંતર્ગોળ લેન્સ તરીકે વર્તશે એવું આપણે અહીંયા જોવાનું છે. ચાલો તો બંનેની કેન્દ્ર લંબાઈ F1 અને F2 આપણે લઈએ, જે આપણે 30 સેન્ટીમીટર અને 20 સેન્ટીમીટર આપેલ છે. આકૃતિ પરથી જોઈ શકાય કે લેન્સ કેવી રીતે મૂકેલા છે. જો આ બહિર્ગોળ લેન્સ છે એની એક્ઝેક્ટ સંપર્કમાં અંતર્ગોળ લેન્સ મૂકેલ છે. લેન્સના સંયોજન માટેનું સીધું સમીકરણ 1/F = 1/F1 + 1/F2 જેથી કિંમત મૂકો તો 1/F =
1 by 30 minus 1 by 20. चलो बता लेंगे 20 माइनस 3 से मैं भी गुणिया 3 और लोरिका भी ना चीज़ ये तो बड़ा बहुत 700 भर के माइनस 10 अगले क्या आपने कितनी मराए थे माइनस 5 सेंटीमीटर अही जे ऋण निशानी છે એના પરથી નક્કી થશે કે લેન્સનું સંયોજન કેવા પ્રકારના લેન્સ તરીકે વર્તશે તો અહીંયા ઋણ નિશાની છે એવું કહેવા માંગે છે કે આપેલ સંયુક્ત લેન્સની કેન્દ્ર લંબાઈ ઋણ હોવાથી એ અપસારી લેન્સ તરીકે વર્તશે એટલે કે અંતર્ગોળ લેન્સ તરીકે વર્તે છે તો આ હતો સ્વાધ્યાયનો 10મો દાખલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો હું ઇરેન બારગા હવે આપણે ચેપ્ટર નંબર 9 ધોરણ 12 સાયન્સ ચેપ્ટર નંબર 9 કિરણ પ્રકાશ શાસ્ત્ર અને પ્રકાશીય ઉપકરણની અંદર સ્વાધ્યાયના દાખલા આપણે જોયા સ્વાધ્યાયના દાખલાની અંદર હવે આપણે સંયુક્ત માઇક્રોસ્કોપ પર આધારિત દાખલા જોવાના છે દાખલા નંબર 11 સ્વાધ્યાયનો દાખલા નંબર 11 આપણે એવું જોઈએ છે કે ઓબ્જેક્ટિવ લેન્સની સામે વસ્તુને કેટલા અંતરે મૂકવી જોઈએ કે જેથી એનું પ્રતિબિંબ એક તો નજીક બિંદુએ અંતિમ પ્રતિબિંબ નજીક બિંદુએ મળે અને બીજું અનંત અંતરે મળે ત્યારે આ બંને માટે મોટવણી શોધવાની છે તો પહેલો પ્રશ્ન આપણે એવું કીધું છે કે આપેલ સંયુક્ત માઇક્રોસ્કોપની અંદર જ્યારે ઓબ્જેક્ટિવ લેન્સની કેન્દ્ર લંબાઈ બરાબર 2 સેન્ટીમીટર હોય અને આઈપીસ લેન્સની કેન્દ્ર લંબાઈ ઈ બરાબર 6.25 સેન્ટીમીટર હોય ત્યારે હવે આ બંને લેન્સ વચ્ચેનું અંતર પણ આપણને આપેલું છે બંને લેન્સ વચ્ચેનું અંતર જેને આપણે સ્મોલ ડી વડે અત્યારે દર્શાવીએ છીએ બંને લેન્સ વચ્ચેનું અંતર ડી બરાબર 15 સેન્ટીમીટર જે આપણને આપેલ છે તથા હવે આપણે પહેલો પ્રશ્ન એવો પૂછ્યો છે કે જ્યારે સંયુક્ત માઇક્રોસ્કોપ વડે અંતિમ પ્રતિબિંબ એટલે A" B" જે આપણે સૂત્રમાં તારવેલ છે આ અંતિમ પ્રતિબિંબ જ્યારે આપણને નજીક બિંદુએ એટલે શું કે નજીક અંતર કેટલું હોય 25 સેન્ટીમીટર એટલે કે 25 સેન્ટીમીટર અંતરે મળે ત્યારે એ સમયે વસ્તુને ઓબ્જેક્ટિવથી કેટલા અંતરે મૂકેલી હશે તથા ત્યારે એની મોટવણી શોધવાની છે બીજો પ્રશ્ન આપણે પૂછવો છે કે જ્યારે અંતિમ પ્રતિબિંબ અનંત અંતરે મળે એટલે કે A" B" અનંત અંતરે હોય ત્યારે ઓબ્જેક્ટિવથી વસ્તુને કેટલા અંતરે મૂકેલી હશે તથા એની મોટવણી શોધવાની છે ચાલો આપણે પહેલા વાત કરીએ કે અંતિમ પ્રતિબિંબ નજીક બિંદુએ મળે ત્યારે અંતિમ પ્રતિબિંબ નજીક બિંદુએ હોય તો આઈપીસ લેન્સ માટે કેના તરીકે વર્તશે પ્રતિબિંબ તરીકે વર્તશે તો આઈપીસ લેન્સ માટે પ્રતિબિંબ અંતર ડી બરાબર વીઈ જેટલું થાય કારણ કે આઈપીસ લેન્સ માટે પ્રતિબિંબ અંતર ઈ વડે દર્શાવીએ તો વીઈ બરાબર -25 સેન્ટીમીટર જેટલું થશે હવે એના માટે આઈપીસ લેન્સ માટે આપણે જે A"B" એટલે કે વસ્તુ અંતર શોધવું છે તો વસ્તુ અંતર શોધવા માટે આઈપીસ લેન્સ માટે 1/VE - 1/UE = 1/FE આપણે જોઈ શકીશું આઈપીસ લેન્સ માટે વસ્તુ અંતર શોધવું છે A"B" જે આપણે થિયરીમાં નામ આપ્યું છે તો 1/UE - 1/VE આ બાજુ જશે માઇનસ થશે પરંતુ માઇનસ થઈ જવા દઉં તો પ્લસ થઈ જાય આ પ્લસ થતું માઇનસ થઈ જાય તો શું થશે 1/VE - 1/FE હલો VE કેટલું છે -25 FE જે આપણે આપેલું છે 6.25 કિંમતો આપણે મૂકીએ 1/UE = 1/-25 -1/6.25 હલો લસા લઈએ તો લસા શું થશે 6.25 લસા લઈએ તો આ એ કેમનો એને 4 વડે ગુણો તો 25 થાય 6.25 ને 4 વડે ગુણો તો 25 થશે માટે -1 -4 = 25 તો -5 ના છેદમાં 25
આ લસાઅ લીધો છે એટલા માટે યુ ઈ બરાબર આમ ઉલટાવી નાખો તો 25 ભાગ્યા -5 એટલે 2 × 25 યુ ઈ બરાબર -5 સેન્ટીમીટર મળશે. હવે આમાં જે યુઈ બરાબર -5 સેન્ટીમીટર અંતર મળ્યું છે એ શું છે? તો કે જે આઈપીસ લેન્સ છે એના તરફથી વસ્તુ અંતર મળ્યું. હવે આ એડેક્સ બીજેક્સ કહેવાય, આપણે ખબર છે. હવે આ વસ્તુ માટે એટલે કે આ વસ્તુ છે એ ઓબ્જેક્ટિવનું શું હોય? પ્રતિબિંબ હોય. ઓબ્જેક્ટિવનું પ્રતિબિંબ હશે તો આપણે બે લેન્સ વચ્ચેનું અંતર આપેલું છે તો બંને લેન્સ વચ્ચેનું અંતર d બરાબર 15 સેન્ટીમીટર થાય. હવે આપણે છે ને નાની એવી આકૃતિ દ્વારા સમજીએ, જુઓ આ આપણા માટે શું છે? ઓબ્જેક્ટિવ. આ આપણા માટે આઈપીસ. આનું પ્રતિબિંબ અહીંયા મળ્યું છે. આ એ આના માટે શું હોય? એટલે કે આ વસ્તુ છે આની આના માટે શું હોય? પ્રતિબિંબ હોય. તો બે લેન્સ વચ્ચેનું અંતર જો 15 સેન્ટીમીટર હોય, બે લેન્સ વચ્ચેનું અંતર જો 15 સેન્ટીમીટર હોય તો 15 માંથી આટલું ભાગ કરો એટલે આ શું મળે? ઓબ્જેક્ટિવ નું પ્રતિબિંબ અંતર મળશે. એટલે કે 15 માઇનસ આટલું કે જે કેટલું છે? 5 સેન્ટીમીટર. તો ઓબ્જેક્ટિવ થી પ્રતિબિંબ નું અંતર કેટલું થશે? 15 - 5 = 10 સેન્ટીમીટર જેટલું મળશે. હવે ઓબ્જેક્ટિવ લેન્સ માટે લેન્સના સમીકરણનો ઉપયોગ કરો તો શું થશે? ઓબ્જેક્ટિવ લેન્સ માટે 1/V0 - 1/U0 = 1/F0. હાલો ઓબ્જેક્ટિવ લેન્સ થી કેટલા અંતરે વસ્તુ મૂકવી જોઈએ? તો વસ્તુ અંતર આપણે શોધવું છે તો 1/U0 = 1/V0 - 1/F0. આ સમીકરણની અંદર કિંમતો મૂકો તો શું થશે? 1/U0 = 1/10. કારણ કે 10 સેન્ટીમીટર મળ્યો છે -1/2 એટલે કે એફઓ કેટલું આવ્યું છે? 2 સેન્ટીમીટર. હાલો લસાઅ શું એટલે 2 - 10/20. તો શું થશે? U0 = -20/8 એટલે કે -2.5 સેન્ટીમીટર. તો અંતિમ જે ઓબ્જેક્ટિવ લેન્સ છે એ ઓબ્જેક્ટિવ લેન્સ થી ડાબી બાજુએ 2.5 સેન્ટીમીટર અંતરે વસ્તુને મૂકવામાં આવે, ડાબી બાજુએ 2.5 સેન્ટીમીટર અંતરે જો વસ્તુને મૂકવામાં આવે તો એનું અંતિમ પ્રતિબિંબ નજીક બિંદુએ મળે. ચાલો આપણે એમ પણ કીધું છે કે આ નજીક બિંદુએ મળતા પ્રતિબિંબ માટે મોટવણી શોધવાની છે. સંયુક્ત માઇક્રોસ્કોપની મોટવણી શોધવાની છે. ચાલો સંયુક્ત માઇક્રોસ્કોપની મોટવણી, એ મોટવણી માટે એમ બરાબર એમ ઓ ઓબ્જેક્ટિવ લેન્સની મોટવણી ગુણ્યા એમ ઈ આઈપીસ લેન્સની મોટવણી. ચાલો ઓબ્જેક્ટિવ લેન્સની મોટવણી એને આપણે V/U વડે દર્શાવી શકીએ એટલે કે અહીંયા V0/U0 ઇન્ટુ આઈપીસ લેન્સની મોટવણી. તો યાદ કરો કે આઈપીસ લેન્સ છે એ સાદા માઇક્રોસ્કોપ તરીકે વર્તે છે. જો આઈપીસ લેન્સ સાદા માઇક્રોસ્કોપ તરીકે વર્તતો હોય અને જો પ્રતિબિંબ નજીક બિંદુએ મળે તો એવા પ્રતિબિંબ માટે સાદા માઇક્રોસ્કોપની મોટવણીનું સમીકરણ 1+D/F. તો અહીંયા 1+D/FE આપણે લેશું કારણ કે ઈ છે એ આઈપીસ લેન્સ માટે વાપરે છે. ચાલો બધી કિંમતો આપણી પાસે છે. મોટવણી એમ બરાબર V0. હવે બધાની કિંમતો મૂકવાની છે, એના કોઈ સાઇન મૂકવાની નથી, ધન કે ઋણ કે કાંઈ જોવાનું નથી કારણ કે મોટવણી આપણે શોધીએ છીએ. હવે જો V0 બરાબર આપણે અહીંયા મેળવેલું છે 10 U0 = 2.5 સેન્ટીમીટર ઇન્ટુ 1+D/25 FE = 6.25 સેન્ટીમીટર. ચાલો બધાનો આપણે મેથેમેટિકલ સ્ટેપની અનુસંધાને 10 × 2.5 = 4 ઇન્ટુ 1+6.25. હાલો 25 × 6.25 એટલે 4. હમણાં જે આપણે અહીંયા લખાવી દીધો છે રેડી. તો 4+1 = 5 એટલે કે 4×5 = 20. તો આનો મિનિંગ એવો થયો કે ઓબ્જેક્ટિવથી 2.5 સેન્ટીમીટર અંતરે રાખેલી વસ્તુનું 20 ગણું મોટું પ્રતિબિંબ મળશે એટલે કે ખૂબ જ મોટું પ્રતિબિંબ 20 જેટલા અંતરે મળે છે. બીજો પ્રશ્ન આપણે એવો પૂછ્યો છે કે હવે વસ્તુને ઓબ્જેક્ટિવથી કેટલા અંતરે મૂકવી જોઈએ?
વસ્તુને પ્રતિબિંબથી કેટલા અંતરે મૂકવી જોઈએ કે જેથી પ્રતિબિંબ અનંત અંતરે મળે, જેથી પ્રતિબિંબ અનંત અંતરે મળે. ચાલો આપણે જોઈએ કે આઈપીસ માટે પ્રતિબિંબ અંતર ક્યાં છે? અનંત અંતરે. એટલા માટે વીઈ બરાબર ઈ થાય ને, તો એથી બરાબર આપણે આપેલું છે. તો આઈપીસ લેન્સ માટે લેન્સનું સમીકરણ વાપરીએ, શું થશે? 1/VE - 1/UE = 1/FE. જોઈ છે તો આઈપીસ લેન્સ થી વસ્તુ અંતર એ બે બીજે, તો 1/UE ને કરતા બનાવીએ તો સીધી કિંમતો મૂકો શું થાય? 1/ઇન્ફાઇનાઇટ, વી એટલે અનંત અંતરે. આથી 1/ઇન્ફાઇનાઇટ - 1/UE = 1/6.25. તો સીધું ઉલટાવી નાખો, ઋણ નિશાની 6.25 ને આપી દઈએ તો યુટી બરાબર શું મળશે? -6.25. એટલે કે અહીંયા આપણે સુધી રીતે સમજીએ, જુઓ આ આઈપીસ છે ત્યાંથી 6.25 સેન્ટીમીટર અંતરે આપણને એડ્રેસ વિદેશ મળે. હવે આ એડ્રેસ વિદેશ ઓબ્જેક્ટિવ માટે પ્રતિબિંબ છે. તો ચાલો હવે બંને લેન્સ વચ્ચેનું અંતર 15 સેન્ટીમીટર, એમાંથી 6.25 બાદ કરી નાખો તો ઓબ્જેક્ટિવ માટે શું થાય? પ્રતિબિંબ અંતર મળશે. ચાલો સેમ ઓબ્જેક્ટિવ સી પ્રતિબિંબનું અંતર ડી માઇનસ 6.25, ડી એટલે 15 - 6.25, આથી V0 બરાબર 8.75 સેન્ટીમીટર મળશે. હવે ઓબ્જેક્ટિવથી કેટલા અંતરે વસ્તુ મૂકવાથી અનંત અંતરે મળે? તો વસ્તુ અંતર ઓબ્જેક્ટિવનું શોધવું છે. તો ઓબ્જેક્ટિવ લેન્થ માટે લેન્થનું સમીકરણ 1/V0 - 1/U0 = 1/F0. હાલો 1/U0 શોધવું છે, કરતા બનાવો સૂત્ર 1/V0 - 1/F0. ચાલો કિંમતો મૂકવાની છે. 1/U0 = 1/V0 એટલે 8.75 જે અહીંયા મેળવેલ છે, -1/2 જે આપણને આપેલ છે F0. ચાલો લસા લઈએ તો 2 - 8.75 = 17.5. ઉલટાવી નાખશું આપણે એને તો U0 = -17.5 / 6.75, બંનેનો ભાગાકાર કરતા આપણને મળે છે 2.5. નિયર ઇક્વલ ટુ 2.6, પણ કેવું છે? ઋણ 2.6 સેન્ટીમીટર અંતર. તો એનો મીનિંગ એવો થયો, ઓબ્જેક્ટિવથી ડાબી બાજુએ જો 2.6 સેન્ટીમીટર અંતરે વસ્તુને મૂકવામાં આવે તો આપેલ સંયુક્ત માઇક્રોસ્કોપમાં અનંત અંતરે પ્રતિબિંબ મળશે. હવે આવા સમયે એની મોટવણીની વાત કરીએ તો મોટવણી એમ બરાબર ઓબ્જેક્ટિવ લેન્સની મોટવણી એમ ઓ ઇન્ટુ આઈપીએસ લેન્સની મોટવણી એમ ઇ. ચાલો તો ઇઝિક્વલ ટુ એમઓ માટે V0 પણ U0. હવે યાદ કરો, અનંત અંતરે પ્રતિબિંબ મળે ત્યારે એની મોટવણીનું સમીકરણ D/FE બધાની કિંમતો મૂકો, 8.75 / 6.25 ઇન્ટુ 25/6.25. હલો 25/6.25 છે, બધાનો ગુણાકાર અને ભાગાકાર કરવામાં આવે, ગણતરી કરવામાં આવે તો મોટવણી કેટલી મળે છે? 13.46. આથી અનંત અંતરે વસ્તુની પ્રતિબિંબ હોય ત્યારે એની મોટવણી 13.46 જેટલી મળે છે. તો આ સંયુક્ત માઇક્રોસ્કોપ માટે સૌથી અગત્યનો દાખલો